गुड मॉर्निंग बाळको, धोरण चार विषय आसपास। बाळको आ बुक में तमारे पाना नंबर 41 खोलवानुं छे। त्यां तमने आपेलुं छे प्रकरण 6 प्रियानी मुसाफरी। तो बाळको आजे आपणे आ पाठ विषय समझीशुं। तो तमारे बाळको ध्यान राखवानुं छे के पाठमां शुं आवे छे। तो चलो आपणे पाठ समझीए। रिया अने तेनी सखी जिया खूब ज उत्साहित हता। रिया अने तेनी सखी कोण हतुं बाळको? जिया। ते खूब ज उत्साहित हता। तेओ ट्रेननी मुसाफरीथी वापी जवाना हता। क्यां जवाना हता बाळको? वापी। વેકેશન હોવાથી રિયા તેના મામાના ઘરે જતી હતી અને જિયા કુટુંબ સાથે દમણ ફરવા જતી હતી। વેકેશન હોવાથી રિયા ક્યાં જતી હતી? તેના મામાના ઘરે અને જિયા કુટુંબ સાથે દમણ ફરવા જતી હતી। બંને કુટુંબને સાથે જવાનું નક્કી થતાં રિયાના પિતા બંને કુટુંબ માટે 15 દિવસ પહેલાં જ રેલવેની ટિકિટનું બુકિંગ કરાવીને આવ્યા હતા। એ બંને કુટુંબને બહાર જવાનું હોવાથી રિયાના પપ્પા છે તે 15 દિવસ પહેલાં જ એટલે અગાઉથી જ ટિકિટનું બુકિંગ કરાવીને આવ્યા હતા। તેમની મુસાફરીના માત્ર 2 જ દિવસ બાકી હતા। ત્યાં જિયા ખૂબ જ બીમાર થઈ। તેમની મુસાફરીના 2 દિવસ બાકી હતા ત્યાં જિયા બીમાર થઈ। ડૉક્ટરે તેને આરામ કરવા કહ્યું હતું, તેથી જિયાના કુટુંબે તેમની ટિકિટ રદ કરાવવી પડી। ડૉક્ટરે આરામ કરવાનું કીધું હતું, તેથી તે ફરવા જઈ શક્યા ન હતા, તેથી ટિકિટ રદ કરાવી, કેન્સલ કરાવી। બંને સખીઓ ખૂબ જ દુઃખી હતી, કારણ કે તેઓએ મુસાફરી વખતે શું કરશે તેના કેટલાક આયોજન કર્યા હતા। બંને ફ્રેન્ડ હતી જે બંને સખીઓ હતી એ ખૂબ જ દુઃખી હતી, કેમ કે તે બીમાર પડી તેથી જવાનું કેન્સલ થયું, બંધ રહ્યું, તેથી તેને દુઃખ થાય છે। અને પણ જિયાનું જવાનું બંધ રહેતા રિયા નિરાશ થઈ ગઈ હતી। કેટલાક આયોજન કર્યા હતા પણ જિયા બીમાર હતી તેથી જવાનું બંધ થયું, તેથી રિયા નિરાશ થઈ ગઈ। જિયાએ કહ્યું, મને એક યુક્તિ સૂજે છે। તેણે રિયાને કહ્યું, તું નિરાશ ના થઈશ, તું તારી મુસાફરી વિશે બધું જ એક ડાયરીમાં લખજે। તેણે કહ્યું કે તું બધું ડાયરીમાં લખજે અને મોબાઈલમાં ફોટા અને વિડીયો પણ લેજે। તું જ્યારે પાછી આવીશ ત્યારે હું તારી ડાયરી વાંચીશ તથા ફોટા અને વિડીયો પણ જોઈશ। તે બીમાર હતી તેથી જિયાએ કહ્યું કે રિયાને કે તું નિરાશ ના થઈશ, મુસાફરી વખતે ડાયરીમાં લખજે અને ફોટા લે અને વિડીયો લેજે, એટલે તું પાછી આવીશ એટલે હું તારી ડાયરી વાંચીશ અને ફોટાને વિડીયો જોઈશ। રિયા તેના ઘરે ગઈ, એક નોટબુક અને પેન શોધીને તેણે થેલામાં મૂકી દીધા। રિયા ઘરે ગઈ અને નોટબુક અને પેન તેણે થેલામાં મૂકી દીધા। ત્યાર પછી છે વિચારો અને લખો। અહીં આપણને પ્રશ્ન પૂછેલા છે, આપણે તેના જવાબ લખવાના છે। તમે કયા કયા વાહનોમાં મુસાફરી કરી છે? તો બાળકો, તમે કયા કયા વાહનોમાં મુસાફરી કરી હોય એ તમારે નામ અહીં લખવાના છે વાહનોના। મેં સાયકલ, સ્કૂટર, રિક્ષા, બસ, કાર, રેલગાડી, ઊંટગાડી, બળદગાડું વગેરેમાં મુસાફરી કરી છે। તો તમે જે પણ વાહનમાં મુસાફરી કરી હોય તેના નામ તમારે અહીં લખવાના છે। ત્યાર પછી બીજો પ્રશ્ન છે, બીમાર અવસ્થામાં જિયાએ મુસાફરી કરી હોત તો શું મુશ્કેલી પડે? જિયા બીમાર હતી તો પણ તેને મુસાફરી કરી હોત તો તેને શું મુશ્કેલી પડે? તો જિયાએ બીમાર અવસ્થામાં મુસાફરી કરી હોત તો બીમારી વધી જાત, હેરાન પરેશાન થઈ જાત, હોસ્પિટલમાં દાખલ થવું પડે, પછી અડધો પ્રવાસ મૂકીને તેને ઘરે પાછા આવવું પડે, આ બધી મુશ્કેલીઓ થાત। ત્યાર પછીનું પાના નંબર રિયાનો ડાયરી, રિયાની ડાયરી। આજે પૂનમનો દિવસ હતો, અમે સાંજનું ભોજન કરીને રિક્ષામાં બેસી ગાંધીધામ રેલવે સ્ટેશન પહોંચ્યા। થોડીક વારમાં ટ્રેન પ્લેટફોર્મ પર આવીને ઊભી રહી અમે જોયું તો ટ્રેનમાં મુસાફરો બેઠેલા હતા। ટ્રેન સાંજના 7:50 કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજથી ચાલી હતી। ટ્રેન ક્યાંથી ચાલી હતી બાળકો? કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજથી ચાલી હતી। અમારી ટ્રેનનું નામ કચ્છ એક્સપ્રેસ હતું। જ્યારે અમે અમારા ડબ્બા પાસે ગયા ત્યારે ખૂબ જ મૂંઝવણ હતી। એ લોકો જ્યારે ડબ્બા પાસે એટલે કે ટ્રેનના ડબ્બા પાસે ગયા ત્યારે ખૂબ જ મૂંઝવણ હતી। એક જ દરવાજેથી મુસાફરો ઉતરતા હતા અને બીજા
પોતાનો સામાન અંદર મૂકીને ચડતા હતા. થોડું ધક્કા મૂકી જેવું જણાતા પપ્પાએ કહ્યું, ટ્રેન અહીંયા 15-20 મિનિટ ઊભી રહેશે એટલે આપણે શાંતિથી ચડીએ, ઉતાવળ કરશો નહીં. કેમ કે ત્યાં ટ્રાફિક હતું એટલે તેના પપ્પાએ શું કહ્યું કે ટ્રેન હજી ઊભી રહેશે એટલે આપણે શાંતિથી ચડીશું. અમે અમારા ડબ્બામાં આવી અમારી બેઠક શોધી સમાન યોગ્ય જગ્યાએ ગોઠવીને બેઠા. એ ડબ્બામાં આવી તેનો બધો જ સામાન યોગ્ય જગ્યાએ ગોઠવીને બેઠા. સમય થતાં ટ્રેન ઉપડી ત્યાં સુધીમાં મોટાભાગના મુસાફરો પોતાની બેઠક શોધીને બેઠા અને મને મમ્મીએ બારી પાસે બેઠક મળી હતી. પપ્પા અને હિમાક્ષને વચ્ચેની બેઠક મળી હતી. અમારી સાથે બીજું એક કુટુંબ પણ ડબ્બામાં હતું. તે આગળના સ્ટેશનથી બેઠા હોય તેવું લાગ્યું હતું. તેના ડબ્બામાં એક બીજું કુટુંબ પણ હતું. તે આગળના સ્ટેશનથી બેઠા હોય તેવું તેને લાગ્યું. તેથી સાથે અમારી ઉંમરના બે બાળકો પણ હતા. તેમને બે બેઠક ઉપરની અને બે બેઠક બાજુમાં ઉપર નીચે મળી હતી. તેમને ઉપરની અને બાજુમાં ઉપર નીચે એવી રીતે બેઠક મળી હતી. ત્યાર પછી છે રિયાની મુસાફરી. થોડા સમય પછી ટિકિટ તપાસવા ટિકિટ ચેક કરાવ્યા. એમણે અમારી ટિકિટ ચકાસીને ખાતરી કરી કે અમે યોગ્ય બેઠક પર બેઠા છીએ કે નહીં. થોડી વાર થઈ એટલે ટિકિટ ચેક કરાવ્યા. તેણે ટિકિટ ચેક કરી અને તે ચકાસ્યું કે તે યોગ્ય જગ્યા પર બેઠા છે કે નથી બેઠા. ત્યાર પછી અહીં આપણને પ્રશ્ન આપેલા છે. પહેલો પ્રશ્ન છે, રિયાના પપ્પાએ ટ્રેનના ડબ્બામાં શાંતિથી ચઢવાનું કેમ કહ્યું હશે? તો ટ્રેન જ્યારે પ્લેટફોર્મ પર આવે છે ત્યારે ટ્રેનનો ડબ્બો દરવાજેથી લોકો ચડતા ઉતરતા ખૂબ જ ધક્કામુક્કી કરતા હોય છે. ટ્રેન આ સ્ટેશન પર 15-20 મિનિટ ઊભી રહેવાની હતી, તેથી રિયાના પપ્પાએ ધક્કામુક્કી ન થાય અને ચડતા ટ્રેનમાં ડબ્બામાં શાંતિથી ચડવાનું કહ્યું. રિયાના પપ્પાએ ટ્રેનના ડબ્બામાં કેમ શાંતિથી ચડવાનું કહ્યું? કેમ કે ટ્રેનમાં ખૂબ જ ધક્કામુક્કી થતી હતી, તેથી તેને શાંતિથી ચડવાનું કહ્યું. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, તમે મુસાફરી વખતે ટિકિટ તપાસનારને કેવી રીતે ઓળખશો? તમે ટ્રેનમાં હોય કે બસમાં હોય તો તમે ટિકિટ ચેકરને કેવી રીતે ઓળખશો કે આ ટિકિટ ચેકર છે? તો તેને કાળા રંગનો કોટ, સફેદ પેન્ટ અને માથા ઉપર ખાસ પ્રકારની ટોપી પહેરે છે. તો ટિકિટ ચેકર હોય છે તેણે કાળા રંગનો કોટ પહેર્યો હોય છે, સફેદ રંગનું પેન્ટ અને માથા પર ટોપી પહેરી હોય છે. ડબ્બાના દરેક મુસાફર પાસેથી ટિકિટ માંગીને ચકાસે છે. ટિકિટ વગર મુસાફરી કરતા પાસેથી દંડ વસૂલે છે. તેને આપણે ટિકિટ તપાસનારને ઓળખી શકીએ તેવી રીતે. ટિકિટ તપાસનાર ટિકિટમાં કઈ વિગતો તપાસીને ખાતરી કરે છે તે તમારા શિક્ષક પાસેથી જાણો. તો ટિકિટ ચેકર તે ટિકિટમાં કઈ વિગતો તપાસે છે કે તેમને તે મુસાફરને કયા સ્થળેથી કયા સ્થળે જવાનું છે, તેમનું નામ, નંબર, એડ્રેસ અને ટિકિટ એમાં એ બધું તપાસે છે. અમારી ટ્રેન એકાદ કલાક ચાલી હશે ત્યાં સ્ટેશન આવ્યું અને ટ્રેન ઊભી રહી. મેં બારીમાંથી જોયું તો ત્યાં સામખીડિયાની જંકશન લખેલું હતું. તેણે બારીમાંથી જોયું તો કયું જંકશન હતું બાળકો? સામખીડિયાણી. મેં પપ્પાને પૂછ્યું, આ સ્ટેશનના નામની પાછળ જંકશન કેમ લખેલું છે? પપ્પાએ મને સમજાવ્યું કે જે રેલવે સ્ટેશનથી આગળ જવા માટે 2 કે તેથી વધારે રેલવે માર્ગ છૂટા પડતા હોય તેવા રેલવે સ્ટેશનને જંકશન કહેવાય છે. બાળકો, જંકશન કોને કહેવાય છે? આ સ્ટેશનથી 2 રેલવે માર્ગ છૂટા પડે છે. આપણી ટ્રેન જે માર્ગ પરથી જવાની છે તે અમદાવાદ તરફનો માર્ગ અને બીજો માર્ગ પાલનપુર તરફ જશે. એ લોકોની ટ્રેન એટલે કે રિયાની એ લોકોની ટ્રેન જ્યાંથી જવાની હશે તે અમદાવાદ તરફનો માર્ગ અને બીજો માર્ગ ક્યાં જતો હતો બાળકો? પાલનપુર તરફ. 2-3 મિનિટ પછી ટ્રેન ઉપડી. આગળ 2 માર્ગ છૂટા પડતા હતા.
તે પપ્પાએ મને બારીમાંથી બતાવ્યું. થોડી ટ્રેન ચાલી એટલે બે માર્ક છૂટા પડતા હતા તે બતાવ્યા તેના પપ્પાએ તેને. ત્યાંથી અમારી ટ્રેન થોડી આગળ નીકળી. મારી નજર બારી બહાર જતી. પૂનમના ચંદ્રમાના પ્રકાશમાં ખુલ્લા મેદાનમાં સફેદ ચાદર પાથરી હોય તેવું દૂર દૂર સુધી દેખાતું હતું. પપ્પાએ મને કહ્યું કે આ કચ્છનું નાનું રણ છે અને જે સફેદ ચાદર જેવું દેખાય છે તે જમીન ઉપર જામેલા મીઠાનો થર છે. કેવું દેખાતું હતું બાળકો તેને? ચંદ્રમાના પ્રકાશ જેવા ખુલ્લા મેદાનમાં ચાદર પાથરી હોય તેવું દેખાતું હતું. આ વિસ્તારમાં અગિયારીઓ મીઠાના અગર બનાવીને મીઠું પકવે છે. ત્યાં તો મીઠાના મોટા મોટા ઢગલા પણ જોવા મળ્યા. અગિયારીઓ હોય તે મીઠું બનાવે છે તેથી મીઠાના મોટા મોટા ઢગલા જોવા મળ્યા. ત્યાર પછી ટ્રેન ઝડપથી આગળ ચાલતી હતી. થોડેક દૂર ચંદ્રમાના આછા પ્રકાશમાં પુલ જેવું દેખાતું હતું. તેના પરથી વાહનોની લાઇટો દેખાતી હતી. અમારી ટ્રેન તે સમયે પુલ પરથી પસાર થઈ રહી હતી. તેની ટ્રેન ક્યાંથી પસાર થતી હતી બાળકો? પુલ પરથી. મેં પપ્પાને પૂછ્યું કે આ કયો પુલ છે? તેમણે કહ્યું આ સૂરજબારી પુલ છે. કયો પુલ હતો બાળકો? એ સૂરજબારી પુલ, જેને કચ્છનું પ્રવેશદ્વાર પણ કહેવામાં આવે છે. તેમણે તે પણ કહ્યું કે જ્યારે આ પુલ ન હતો ત્યારે અમદાવાદ તરફ જતી બધી જ ટ્રેન પાલનપુર થઈને અમદાવાદ જતી હતી, જેમાં ખૂબ જ સમય હતો. મેં તરત પપ્પાને પૂછ્યું, આગળ આપણે જે બે માર્ગ જુદા પડતા હતા તે જોયા, તેમાં પાલનપુર તરફનો માર્ગ હતો ત્યાંથી જ ને? એટલે તેના રિયાએ તેના પપ્પાને શું પૂછ્યું કે આપણે બે માર્ગ જુદા પડતા હતા તેમાંથી પાલનપુર જવાનો રસ્તો હતો એ માર્ગ પરથી જ જવાતી હતી અમદાવાદ? પપ્પાએ કહ્યું હા, ત્યાંથી ટ્રેન જતી હતી. પુલ ન હતો ત્યારે પાલનપુર થઈને એ ટ્રેન જતી હતી. ત્યાર પછી પુલ બન્યો એટલે એ ટ્રેન અમદાવાદના રસ્તેથી સીધી જાય છે. રાત્રિના 11 વાગ્યા એટલે પપ્પાએ સૂઈ જવા કહ્યું. મમ્મીએ અમને અમારી બેઠક પર ચાદર પાથરી આપી. ડબ્બામાં બીજા મુસાફરો પણ ઊંઘવાની તૈયારી કરી રહ્યા હતા. તેમના ટોયલેટની સગવડ પણ હતી. હું મમ્મી સાથે ટોયલેટ જઈને આવી અને સૂઈ ગઈ. તમે ત્યાર પછી આપણને અહીં તમને પ્રશ્ન આપેલો છે, તમે ક્યારેય ટ્રેનની મુસાફરી કરી છે? જો હા તો ક્યાંથી ક્યાં સુધી? તો બાળકો આ પ્રશ્નમાં તમારે તમે ટ્રેનની મુસાફરી કરી હોય તો તમારે લખવાનું છે કે ક્યાંથી ક્યાં સુધી કરી છે, અને ના કરી હોય તો તમારે લખવાનું છે કે ના મેં ટ્રેનની મુસાફરી કરી નથી. તો એ તમારે હોમવર્કમાં લખવાનું રહેશે બાળકો. ત્યાર પછી ટ્રેનમાં કઈ કઈ સગવડો હોય છે? તો ટ્રેનમાં કોમન ડબ્બા અને એસી કાચ હોય છે. ટ્રેનમાં ડબ્બામાં બેઠક વ્યવસ્થા, ટોયલેટ, વોશ બેસિન, પંખા અને શટરવાળી બારી, ભોજન નાસ્તાની વ્યવસ્થા પણ હોય છે. મેં ઊંઘવા પ્રયત્ન કર્યો પણ ટ્રેનમાં અવાજમાં ઊંઘ આવતી ન હતી. અમારા ડબ્બામાં બીજું કુટુંબ હતું, તેમાં મારી ઉંમરની છોકરી હતી, તેને પણ મારી જેમ ઊંઘ આવતી ન હતી. અમે બંનેએ થોડી વાતો કરી. તેનું નામ ફિયોના હતું. ટ્રેનમાં જે બીજી કુટુંબની છોકરી હતી એટલે કે બીજા લોકો હતા તે તેના જેટલી છોકરી હતી, તો તેને પણ ઊંઘ આવતી ન હતી અને તેનું નામ શું હતું? ફિયોના હતું. તેની પાસે થોડી વાર્તાની ચોપડીઓ હતી. મેં પણ તેની પાસેથી એક ચોપડી લઈ વાંચવાનું ચાલુ કર્યું. વાંચતા વાંચતા મને ક્યારે ઊંઘ આવી ગઈ તેની મને ખબર જ ના પડી. અચાનક મારી આંખ ઉઘડી ગઈ. બારીમાંથી બહારના લાઇટનો પ્રકાશ આવતો હતો. મેં બેઠા થઈને બારીમાંથી જોયું તો કોઈ મોટું શહેર આવ્યું હોય તેવું લાગતું હતું. ટ્રેન પસાર થઈ રહી હતી. ચારે બાજુ રોશનીથી શહેર સુંદર લાગતું હતું. આવું સુંદર દ્રશ્ય મેં મારા ગાંધીધામમાં ક્યારેય જોયું નથી. તેને શું થયું બાળકો? કે આવું સુંદર દ્રશ્ય મેં મારા ગામમાં એટલે કે ગાંધીધામમાં ક્યારેય નથી જોયું. ચારે બાજુ બહુમાળી મકાનો અને સુમસાન વાતાવરણમાં ટ્રેન સડક માર્ગના પુલો નીચેથી તો ક્યાંક ફાટકવાળા માર્ગ પર વચ્ચેથી પસાર થઈ રહી હતી. મમ્મીનો મોબાઈલ લઈ
મેં રાત્રિના આ સુંદર દ્રશ્યોના ફોટા અને વિડીયો લીધા, જે જોવાની ખૂબ જ મજા આવશે. તેણે શું કર્યું બાળકો, તેણે આ જે માર્ગ હતો તેના સરસ મજાના ફોટા અને વિડીયો લીધા. અમારી ટ્રેન એક મોટા સ્ટેશનને આવીને ઊભી રહી. પપ્પા પણ જાગી ગયા હતા. તેમણે કહ્યું કે અમદાવાદ આવી ગયું. ત્યાં તેઓ વિવિધ વસ્તુઓ વેચનારા ફેરિયાઓના અવાજથી વાતાવરણ ઘોંઘાટવાળું થઈ ગયું. ચાય ગરમ, ચાય ગરમ, ચાય ગરમા ગરમ, ભજીયા, પૂરી શાક, ઠંડા પીણાની બોટલ, વડાપાવ, વડાપાવ, કેળા, ચીકુ, સફરજન જેવા અવાજો સંભળાવા લાગ્યા. પપ્પાએ કહ્યું કે ટ્રેન અહીં 20-25 મિનિટ ઊભી રહેશે. પપ્પા પાણીની બોટલ ભરવા નીચે ઉતર્યા. હું પણ તેમની સાથે નીચે ઉતરી. ત્યાર પછી પ્લેટફોર્મ પર ખૂબ જ ભીડ હતી. મુસાફરો ફેરિયાઓ પાસેથી ખરીદી કરી રહ્યા હતા. બીજી ઘણી બધી ટ્રેનો પણ ઊભી હતી. લાલ રંગના કપડાવાળા માણસો સામાન ઉપાડીને દોડાદોડી કરતા હતા. માયકમાં જરૂરી સૂચનાઓ આપવામાં આવતી હતી. કેટલાક મુસાફરો પોતાની ટ્રેનની રાહ જોઈને બેઠા હતા. મને તો આ બધું જ જોવાની ખૂબ જ મજા પડી ગઈ. અને પણ અમે પણ ફેરિયા પાસેથી કેળા અને ચીકુ લઈ ડબ્બામાં બેઠા. તેઓ નીચે ઉતર્યા ત્યારે તેણે ફેરિયા પાસેથી શું લીધું બાળકો, કેળા અને ચીકુ લઈને તે પાછા ડબ્બામાં બેઠા. સમય થતાં ટ્રેન ઉપડી. અમે કેળા અને ચીકુ ખાધા પછી હું ટોયલેટ જઈ આવી. હવે ઊંઘ આવતી ન હતી. મારી પાસે સાપસીડીની રમતનું બોર્ડ અને રમવાનો પાસો હતો. મેં હિમાક્ષે અને ફિયોનાએ થોડો સમય સાપસીડીની રમત રમી. એટલામાં નડિયા સ્ટેશન આવ્યું જ્યાં ફિયોનાને ઉતરવાનું હતું. ફિયોના અમને આવજો કહીને ઉતરી ગઈ. પછી હું અને હિમાક્ષ સૂઈ ગયા. તેની સાથે જે બીજા કુટુંબની છોકરી હતી તેના જેટલી, તેનું નામ શું હતું, ફિયોના. એ ફિયોનાને ક્યાં ઉતરવાનું હતું બાળકો, નડિયાદ, એટલે તે ઉતરી ગઈ. અને પછી હું અને હિમાક સૂઈ ગયા. તમે ક્યારેય રાત્રિના સમયે રેલમાર્ગ કે સડક માર્ગે મુસાફરી કરી છે? તમે તે વખતે રસ્તામાં શું શું જોયું હતું તે વિગત લખો. તો બાળકો, આ જે પ્રશ્નોનો જવાબ છે એ તમારે હોમવર્કમાં લખવાનો રહેશે. બાળકો, તમે રાત્રિના સમયે જે મુસાફરી કરી હોય તે તમારે લખવાનું છે, અને તમે રસ્તામાં શું શું જોયું હતું તેના વિશે તમારે લખવાનું છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, રિયાએ ચાલુ ટ્રેને અમદાવાદમાં શું શું જોયું? તો બાળકો, રિયાએ ચાલુ ટ્રેને એક સુંદર મજાનું શહેર જોયું, જે આખું રોશનીથી સુંદર લાગતું હતું. પછી માર્ગમાં ફાટકવાળા માર્ગ જોયા, સડક માર્ગ, પુલો, એ બધા દ્રશ્યો તેણે ટ્રેનમાંથી જોયા. ત્યાર પછી રિયાએ અમદાવાદમાં ખૂબ જ ભીડ હતી. બધા મુસાફરો ફેરિયાઓ પાસેથી ખરીદી કરી રહ્યા હતા. લાલ રંગના કપડાવાળા માણસો સામાન ઉપાડીને દોડાદોડી કરતા હતા. માયકમાં કેટલીક સૂચનાઓ આપવામાં આવતી હતી. કેટલાક મુસાફરો ટ્રેનની રાહ જોઈ રહ્યા હતા. તે બધું રિયાએ જોયું. ત્યાર પછી બાળકો, પાના નંબર 48, તમે મુસાફરી કરતી વખતે સ્ટેશન પરના ફેરિયાઓ પાસેથી ખરીદી કરી છે? જો હા, તો તેની યાદી તૈયાર કરો. તમે કસે બહાર જાઓ ત્યારે તમે મુસાફરી કરતી વખતે તમે ફેરિયાઓ પાસેથી કોઈ ખરીદી કરી હોય તો તમારે અહીં તમારે એના નામ લખવાના છે. આપણે મુસાફરી કરીએ ત્યારે બહાર જે વસ્તુ શું મળે, ચા, પાણીની બોટલ, કેળા, ચણા જોરગ્રમ, આઈસ્ક્રીમ, બિસ્કીટ, ચીકુ, કોફી, વેફર્સ, સમાચારપત્રો, સફરજન, સામીકો, સમોસા, શિંગચણા, વડાપાવ, આ બધી વસ્તુઓ મળે છે. ત્યાર પછી આપણને અહીં પ્રશ્ન આપેલા છે, અમદાવાદના પ્લેટફોર્મ પર રિયાએ શું શું જોયું? તો બાળકો, અમદાવાદના પ્લેટફોર્મ પર રિયાએ વિવિધ વસ્તુઓના સ્ટોલ, વસ્તુ વેચનારા ફેરિયાઓ, મુસાફરો, લાલ રંગના કપડાવાળા માણસો, રેલવે સ્ટાફ અને ઘણી બધી ટ્રેનો આવતી જતી જોઈ. ત્યાર પછી અમદાવાદના પ્લેટફોર્મ પર રિયાએ કયા કયા અવાજો સાંભળવા મળ્યા? તો અમદાવાદના પ્લેટફોર્મ પર રિયાને ટ્રેન જ્યારે અમદાવાદના પ્લેટફોર્મ પર આવી હતી ત્યારે રિયાએ વિવિધ વસ્તુઓ વેચનારા ફેરિયાઓના ચાય ગરમ, ચાય ગરમા ગરમ, ભજીયા, પૂરી શાક, ઠંડા પીણાની બોટલ, વડાપાવ, કેળા, ચીકુ, સફરજન
વગેરે જેવા અવાજો સાંભળવા મળ્યા. માયકમાં જરૂરી સૂચનાઓ આપવામાં આવતી હતી એ પણ રિયાએ સાંભળ્યું. તો બાળકો, આપણો પ્રકરણ 6 અહીં પૂર્ણ થાય છે. તો તમારે પણ આ પ્રકરણનું વાંચન કરવાનું છે અને પ્રશ્નના જવાબ છે એ તમારે લખવાના છે. હવે આપણે આના પછીના વિડીયોમાં મળીશું.